નમસ્તે મિત્રો, કોરોનામાં ઘર વેચીને કેરીની વાડી છે તે સંભાળી હતી તો વાવાઝોડાએ આ બધું બરબાદ કરી નાખ્યું છે। કઈ જગ્યાએ આ બન્યું છે તેમજ આ અંગે ખેડૂતની શું વેદના છે તેની તમામ માહિતી તમને આજના વિડીયોમાં કહીશ, તો ખાસ આ વિડીયોને ધ્યાનથી તમે અંત સુધી જરૂર જોજો। મિત્રો, વિડીયોની શરૂઆત કરી એ પહેલાં ખાસ વિનંતી છે મિત્રો, 85% કરતાં વધુ ગુજરાતી લોકો એવા છે જે આપણી ચેનલના વિડીયો તો દરરોજ જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો નીચે ખાસ લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે એને પ્રેસ કરી બાજુમાં રહેલ બેલ આઇકન પણ જરૂર દબાવો। તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરી। કોરોનામાં ઘર વેચી કેરીની વાડી સંભાળી હતી અને ઘણી બધી ખેડૂતને આશા હતી, પણ વાવાઝોડાએ તેનું બધું છે તે બરબાદ કરી દીધું છે। વાવાઝોડા તોકતે પાક અને વૃક્ષોને ગુજરાતની અંદર બહુ નુકસાન કર્યું છે। 2.5 લાખથી વધુ વૃક્ષો ધરાશયી થઈ ગયા છે અને હજારો હેક્ટર ભૂમિનો પાક છે તે નષ્ટ થઈ ગયો છે। કેરીનો પાક લગભગ 75% જેટલો બરબાદ થઈ ગયો છે। અન્ય પાકની અંદર પણ 50 થી લઈ 100% જેટલું નુકસાન છે તે થયું છે। આ બધા વચ્ચે કેન્દ્ર સરકારે 1000 કરોડના પેકેજ આપવાની પણ વાત કહી છે। હવે વાત કરી તો ભાવનગરના એક ખેડૂતના બેરોજગાર દીકરાએ કોરોના કાળમાં ગામ છોડીને 4 મહિના પરિવાર સાથે કેરીની વાડીની અંદર વિતાવ્યા હતા, મહેનત કરી હતી, તેનું પણ છે તે બધું બરબાદ થઈ ગયું છે। રૂપા પ્રદીપભાઈ વાઘેલા નામના યુવાને સાયણ રોડ પર કેરીની વાડી છે તે ભાડે લીધી હતી। પ્રદીપભાઈએ કહ્યું કે અમે બુધેલ ગામના મૂળ નિવાસી છીએ। લોકડાઉનમાં નોકરી ગયા બાદ આ સિઝનમાં કેરીના ફળથી કમાણી કરવાની યોજના બનાવી હતી। મિત્રો, કોરોનાના કારણે, બીજી લહેરના કારણે, લોકડાઉનના કારણે ઘણા બધા લોકોની નોકરી ગઈ હતી, તેના પરિણામે પણ ઘણા બધા લોકોને મુશ્કેલી પડી છે, પરંતુ રૂપિયા નહોતા તો ગામમાં એક મકાન વેચીને છાપરા ભાડની અંદર વાડી ભાડે લીધી હતી। આ ખેડૂતે મિત્રો તેમની પાસે રૂપિયા નહોતા તો ગામનું મકાન છે તે વેચીને એક વાડી ભાડે રાખી હતી અને એવી આશા હતી કે આની અંદરથી અમે રૂપિયા મેળવીશું। પ્રદીપભાઈએ કહ્યું હતું કે 3 વર્ષના બાળક અને પરિવાર સાથે 4 મહિનાથી વાડીની અંદર તે રહેતા હતા અને મહેનત કરતા હતા। એમને કેરીની વાડીમાં ઘણી આશા હતી, પરંતુ વાવાઝોડાએ તેમનું કંઈ છે તે છોડ્યું નથી। જે વાડીમાં કેરીના પાક માટે મહેનત કરી તે વૃક્ષો પર આફૂસ અને કેસરની સારી એવી કેરીઓ પણ થઈ હતી અને તેમને ઘણી બધી આશા હતી, પરંતુ વાવાઝોડામાં એટલું નુકસાન થયું કે તેની કિંમત કાઢવી તો દૂર, પણ અમારી 1 વર્ષની મહેનત છે તે પણ બેકાર થઈ ગઈ તેવી તેમની વેદના હતી। પ્રદીપભાઈની પત્નીએ કહ્યું કે અમારી આર્થિક સ્થિતિ હતી તે પણ ઘણી ખરાબ છે। પતિએ ગામનું ઘર વેચીને છાપરા ભાડમાં કેરીની વાડી ભાડે લીધી અને મહિનાઓથી તેની અંદર દેખરેખ શરૂ કરી, મહેનત કરી અને વાવાઝોડાએ તેમનું બધું બરબાદ કરી નાખ્યું છે।